मॉर्निंग है जयश्रीकृष्ण मित्रों, तो हूँ ने दिव्या सवार सवार में रेडी थी गया। दिव्या सवार सवार में मस्त चा बनाई रही है, इलायची भी इलायची गोती लीधी है। मारे दिव्या ने एक जगह जवानू है एटले अमे बने रेडी थी गया। दिव्या हजी ऊँघ में लागे है, ऊँघ में आ जातू तो वाँधो ने, आ तो कहीं बोलती नहीं। मैं कीधु ऊँघ में सर जी बोलवा लाग तो वारो એવું કઈ નું તમારી ચેનલ એ અમે બનાવી છે રમ્બોસ, એટલે તમે અમારી ચેનલ માં નહીં બોલો એમ ને? પછી પૈસા લેશો તો અમારી ચેનલ માં બોલો, એટલે તમે અત્યારે નહીં બોલો એમ ને? બોલીએ જ છીએ ને, તમે કયો છો એવી રહ્યો તો કે અમારી તમારી એટલે અમારી તમારી માટે તમારા બોલવા માટે જે એનર્જી આવે એ ક્યાંથી આવે છે? એ વસ્તુ બરાબર છે, પણ તમે ના હોય એવું ચાલતું હશે હું આવી રીતે ઇરિટેટ કરતો રહું અને એ પણ આવી રીતે મને ઇરિટેટ કરતી રહે। તમે કઈ એવું બધું ના વિચારતા, બહુ ડીપ કન્વર્ઝેશનમાં ના હોય જતા, બરાબર ને દિવ્યા? શું કેવું તારું? આ આ બાજુ બરાબર બેકગ્રાઉન્ડ આવે છે, મસ્ત ઉભી રહ્યા હું આમ જો, આ ઊ ના કરો પરફેક્ટ આમ જો, અહીંથી લાઇટ આવે ને એના લીધે હજી લાઇટ જોઈ તારે મારે કઈ ન તો હજી લાઇટ કરી દઉં હું આટલો દૂર છું તો આ જો હવે તો પરફેક્ટ થઈ ગઈ લાઇટ જો જોયું ને, અને અહીંયા ચા બની રહી છે, ઇલાયચી નાખી દીધી છે એની સુગંધ આવે છે, હું કાળો થઈ ગયો એવું દિવ્યા કહે છે। અરે તો જો થઈ ગયો ને ગોરો, લાઇટ ઓછી હતી બાકી હું તો ગોરો જ છું, અને આ વ્હાઇટ શર્ટના લીધે છે ને થોડુંક વધારે આમ દેખાવ છે સમજો, કાળો બાકી હું વ્હાઇટ જ છું, થોડોક થોડોક બહુ બધું નહીં। બસ જો ઘરે આવી ગયા અમે લોકો, હું દિવ્યા ભાઈ, દિવ્યા ફ્રેશ થાય છે, આપણે ફટાફટ હવે ઓફિસ જવા માટે નીકળીએ। હાફ થઈ ગયો, ચશ્મા તો આપણા નીચે હોય બેગમાં, બેગમાં શું ડિક્કીમાં ટોપી બોપી પહેરી લે, કારણ કે અત્યારે તો બપોરના ટાઈમે તો કેવો તડકો હોય, જોરદાર જ હોય, ચશ્મા બસમાં પહેરી અને નીકળીએ આપણે ઓફિસ જવા માટે, બરાબર? રસ્તામાં વ્લોગ કરવો છે તો કરીશું, બાકી અત્યારે તો ફટાફટ નીકળવાની ઈચ્છા છે તો નીકળીએ, બરાબર? બસ જો આપણે ઓફિસ પહોંચી ગયા છે, મસ્ત ઠંડુ પાણી ભરી લીધું છે, ઉપર મશીન ચાલુ છે ત્યાં જાય, એટલે શું છે કે પાણી બાણી પીને જાય એટલે ઠંડક થઈ જાય, કારણ કે ગરમી તો જોરદાર હતી, એમ ભયંકર કહેવાય ને એવી ગરમી છે અત્યારે, બહાર ન નીકળાય હો ભાઈ, જબરદસ્ત ગરમી છે। બસ આ અનેરી યાદો અમે કેપ્ચર કરી રહ્યા છીએ, કેમ એ તો થોડાક દિવસમાં ખબર પડશે, નહીં કાર્તિક બંટુ આવી રીતે વાત કરતો પછી જોવા મળશે કે નહીં એ નથી ખબર, ચાની મજા, બધું નવું નવું છે, હવે થોડાક દિવસમાં ખબર પડશે, સરપ્રાઈઝ ટેન ટેન હસમુખ છે ને, વ્યાકલબ રાજ બંસલ બંસલ રાજ, તો આપણે આ મંગાવ્યું હતું એ આજે આવી ગયું છે અઠવાડિયા પછી, મમ્મા અર્થની પ્રોડક્ટ્સ બધી એ આજે આવી ગઈ છે, એટલે આપણે હમણાં ઘરે જાય એટલે આનું અનબોક્સિંગ કરીશું, કઈ કઈ વસ્તુ છે શું છે એ બધું। બંટુ તારે કંઈ જોતું હોય તો કહેજે, હું મંગાવી દઈશ, આમાંથી નહીં આપ બાકી, બરાબર? આનું ડેકિંગ મૂકી દઉં, વળી પાછું હું ભૂલી જઈશ, ઓલા દિવસ જેવું થશે, બે ત્રણ દિવસ અહીંયા પડ્યું રહેશે પછી ઘરે જશે, તો વગાડતું તારે ગીતો, એન્જોય આપતી ગયા, મારી માટે બે વાર ઊભું રહેવાનું, ઊભું રહેવું પડે, ફરી મારતો ફોટો પાડતો ફરી, ઓલામાં થાય તારામાં થાય, ચાલુ કરતો સ્વિચ નો થાય, પર ને આવું કરે, હા હા જો ફોટો પડાય પાછા પાછા, બસ કાર્તિકિયાનો ફોટો પાડી દેજે, કાલે મારે એને મોડલિંગમાં મોકલવાનો, હો અત્યારે તો હું ઘરે જાઉં, બોમ્બે ન જ જાઉં, આપણે અહીંયા જ જાઉં, ગમે બોમ્બે હું ડાયટા એ કાંઈ તમારા બાપ દાદાનું કંઈ અહીંયા બોમ્બે જવું એ, બસ જો આપણે ઘરે આવી ગયા, લે દિવ્યા મેં આપણી માટે તો સોરી, પણ મારી મારી માટે અને તારી માટે તો ફેસ વોશ જ ખાલી મંગાવ્યો હતો, તો આવી ગયો છે અત્યારે આપણો ફેસ વોશ, અને દિવ્યા શું બનાવ્યું કન્ફ્યુઝ કરવા માટે લોકોને બનાવ્યા, મેંદુવડા નથી, તમે એવું વિચારતા મેંદુવડા છે તો મેંદુવડા નથી, આ શું છે દિવ્યા? હેલ્ધી મેંદુ વડા, એમ નહીં કેવાય, તેલ નો બહુ ઓછો ઉપયોગ, કેવાય શું આને, કેવાય શું આને,
મોઠિયા ઢોકળા દૂધીના બનાવ્યા છે અને અહીંયા જો રીલનું કામકાજ ચાલુ છે. અને રીલથી યાદ આવ્યું કે દિવ્યાની રીલ જો કેવી ઉપડી ગઈ છે. બરો રિફ્રેશ કરવો. ક્યાં કે 17K વ્યૂ થઈ ગયા છે અને 247 શેર. વાહ દિવ્યા વાહ, કોંગ્રેચ્યુલેશન્સ. તો બીજા નંબરવાળા મંચુરિયન ખાઈ ખાઈને થાકી જવાના છે એવું લાગે છે હવે. અને જો બીજી રિલે આવી ગઈ છે. આ તો દિવ્યા જૂના વિડીયોને નવો બનાવીને મૂક્યો છે. વાહ દિવ્યા વાહ, સરસ. જો અમારા મંચુરિયનમાં નથી વ્યૂ આવ્યા પણ આ મંચુરિયનમાં વ્યૂ આવ્યા છે. એટલે હવે તમે કંઈક વિચારો, આ એકાઉન્ટે છે યાર. ખાલી તમને આ એક જ એકાઉન્ટ દેખાય છે, આ એક જ અમારું એકાઉન્ટે છે. કંઈક તમે વિચારો તો સારી વાત છે. શું કેવું દિવ્યા તારું? મહેનત ને મહેનત તો કરી જ છે. રોજ જો એક એક સબસ્ક્રાઈબર વધે છે. 327 સબસ્ક્રાઈબર થઈ ગયા છે અને 286 વિડીયોઝ થઈ ગયા છે. એટલે ધીરે ધીરે આપણે આવે છે એમ તો સબસ્ક્રાઈબર. થોડાક ઘટે છે હજી, થોડા ઘણા થઈ જશે હમણાં થોડોક ટાઈમમાં એવું મને લાગે છે. માઉથ પબ્લિસિટી ને હા, વખાણ તો કરે છે, વખાણ કરે. અને હેલ્ધી હવે મેંદુવાળા કમ મુઠિયા ઢોકળા તૈયાર થાય એટલે આપણે ખાઈ લઈ બરાબર. ત્યાં સુધીમાં વાહ સરસ. તો આજે હું આની બાય બનાવી રેસીપી ચાખી લઉં અને આપણે છે ને આને અનબોક્સિંગ કરી લઈએ ત્યાં સુધીમાં બરાબર. અહીંયા મસ્ત જો અમે લોકો અત્યારે પિક્ચર જોશું એટલે આવીને મેં સેટઅપ કર્યું અત્યારે મસ્ત. હમણાં ટીવી બીવી ચાલુ કરશું કારણ કે શું આમાં તો એક જ જણ સમય. એટલે અહીંયા મસ્ત આમ ચીલ આઉટ કરી શકીએ અમે. એટલે મસ્ત હવે આપણે અનબોક્સિંગ કરીએ પહેલાં. તો ચલીએ શરૂ કરતે. આપણી જોડે અનબોક્સિંગનો નાઇફ તો નથી એટલે આપણે અત્યારે આનથી ચલાવીએ. નાઇફ તો શું આપણે એટલા બધા અનબોક્સિંગના કંઈ બે તાજ બાદશાહ તો થઈ નથી ગયા કે આપણને પ્રોડક્ટ રિવ્યૂ માટે મળવા માંડે. તો કંઈક વિચારશું એવું બધું મળવા માંડે તો કંઈક અનબોક્સિંગ કરવાનું. બાકી અત્યારે તો આપણે આનાથી ચલાવીએ મસ્ત અનબોક્સિંગ કરીને. કઈ કઈ વસ્તુ આવી જાય તો મને તો ખબર જ છે પણ આ તો તમને બતાવી દઈએ આપણે બરાબર ને. બાકી પેકેજિંગમાં કહેવું ન પડે. એક એક પ્રોડક્ટ મસ્ત હોય. તો આ ફર્સ્ટ પ્રોડક્ટ આપણે અનબોક્સિંગ કરીએ તો એ છે આપણા શું છે, ઓઇલ ફ્રી ફેસ વોશ એપલ સાઇડર વિનેગરનું કંઈક આવે છે. હા એવું જ છે. જો આપણને પ્રોનાઉન્સેશનમાં કદાચ ભૂલ થાય તો માફ કરવા વિનંતી. બાકી આ જો ડેન્ડ્રફ બધાને શિયાળામાં થાય, મને ખબર નહીં ઉનાળામાં થાય. કોઈને જો થતું હશે તો કહેજો તમે. બાકી આપણે આ બે તો કોમ્પ્લિમેન્ટરી છે કારણ કે છે ને આ તો આપણે મમ્માના ઓલા ખાસ કસ્ટમર કહેવાય ને ક્લબમાં એટલે. અને આ બીજો ફેસ વોશ એ આ મેન દિવ્યાએ છે ને ચેકિંગ કરવા માટે મંગાવે છે કે કઈ રીતનો આવે છે. આ એ લોકોની નવી જ પ્રોડક્ટ છે હજી તો. એટલે તો યુઝ કરી આનો રિવ્યૂ આપીશું. બાકી આ તો કરેલી છે આપણે, આ કરેલી છે અને આ બંને પ્રોડક્ટે કરેલી છે. તમારે લેવી હોય તો સજેશન આપું, લઈ શકો છો. પ્રોડક્ટ બધી મસ્ત. શું કેવું દિવ્યા તારું? યસ સાચી વાત ને, મસ્ત પ્રોડક્ટ આવે બધી. પેકેજિંગની તો વાત જ ના કરો, આટલું બધું આવે કે તમે કોઈ વસ્તુ તમારે તૂટેલી ન આવે. તમારી સામે જ અનબોક્સિંગ કર્યું એટલે તમને ખબર પડે. બસ જો કિસાનનો ચિંગ્સનો સોસ લઈ લીધો, ચટણી લઈ લીધી અને મુઠિયા તૈયાર છે. દૂધીના મસ્ત ઢોકળા અને કાચા આપણે મેંદુવાળા હેલ્ધી એ પણ લઈ લીધા. મેં કીધું સાઈડમાં રાખ અને ભેગી ચા. તો બસ હું દિવ્ય મસ્ત હું જાણ તારક મહેતા એન્જોય કરતાં કરતાં આ દિવસને પૂરો કરીશું અને આને ખાવાને પૂરો કરીશું. તો મળીએ કાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી ગુડ નાઇટ અને જય શ્રી કૃષ્ણ.